હેલો ગુજરાતી મિત્રો, ટેક ગુજરાતી એસબીમાં તમારું ફરી એકવાર સ્વાગત છે। તો હું તમને આજે જે તમારો આ બટન છે, જે આ સાઈડમાં બટન આવે છે, તેના વિશે એક ખુફિયા ટ્રીક અને એક ખુફિયા સેટિંગ વિશે વાત કરીશ। તમારે અહીં કોઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાની, તો કેવી રીતે કરવાનું છે આ સેટિંગ અને તેનું મહત્વ શું છે તો હું તમને વિડીયોના અંતમાં બતાવીશ। તો તે પહેલાં તમારે શું કરવાનું છે, તો મિત્રો તે પહેલાં તમે હજુ સુધી ગુજરાતની નંબર 1 ટેક ગુજરાતી સાથે જોડાયા નથી તો સૌપ્રથમ તો અમારા આ વિડીયોને લાઈક કરી દો, સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જ્યાં લાલ કલરનું બટન છે તેના ઉપર ક્લિક કરીને, અને બાજુમાં આ ઘંટા આવે તેના ઉપર ક્લિક કરીને બેલ આઇકન દબાવી દો। બસ મિત્રો આટલું કરવાનું છે। નીચે તમારે કમેન્ટ કરવાની છે તમે ક્યાંના રહ્યો છો, અમને ખબર પડે કે તમે કઈ ગામથી રહ્યો છો, તો તમારું અહીંથી ગામનું નામ લખીને અમને એક પ્યારી કમેન્ટ કરી દો, મસ્તીની કમેન્ટ કરી દો। તો તમારે નામ લખીને અમને કમેન્ટ કરી દેવાની છે। તો મિત્રો ચલો બતાવી દો કે આ તમે જે બટન છે તેનું કેવું સિક્રેટ સેટિંગ છે। તો અહીં તમે જોઈ શકો છો, અહીં ઘણા બધા મેં એપ અહીંથી ઓપન કર્યા હતા, તે બધું તમને અહીંથી જોવા મળી જશે। પણ ઘણી પહેલાં એવું બનતું હોય છે કે જ્યારે તમારા મિત્ર પાસે કોઈ પાસે મોબાઈલ વહી ગયા હોય તો તેના ગેલેરીના તમારા બધા ફોટા ઓપન કરી હોય તો તે જોઈ રહ્યા છે, પણ હવે તેને નહીં ખબર પડે કે કેવી રીતે તમે અહીંથી તે સિક્રેટ ટ્રીક કરી શકો છો। જેમ કે મેં અહીં હોમ બટન દ્વારા બહાર નીકળી ગયા છો તો અહીંથી તમે બલ્ડ કરી શકો છો। જી હા, જેમ કે હું અહીંથી તમને સૌ પ્રથમ તો ગેલેરી વિશે વાત કરી દઉં કે ગેલેરીના તમને બધા ફોટા અહીંથી જોવા મળે છે। તમે જોઈ શકો છો બધા ફોટા અહીંથી અહીંથી મિનિમાઇઝ કર્યા છે તો બધા જોવા મળે છે। પણ હવે કેવી રીતે કરવાનું છે, તમારે કાંઈ નથી કરવાનું। જેમ કે ગેલેરી ઉપર ક્લિક કરી રાખવાની છે, એપ ઇન્ફોમાં જવાનું છે। એપ ઇન્ફોમાં ગયા પછી તમને અહીં એક સેટિંગ હશે જે છે બ્લર અપ પ્રેવ્યુઝ, તો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે। તેના ઉપર ક્લિક કર્યા પછી તમે બહાર નીકળી જશો એટલે તમે અહીં બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો બલ્ડ થઈ ગઈ છે ગેલેરી। તો આવી રીતે બધી એપ્લિકેશનમાં તમે આ કરી શકો છો સેટિંગ। તો મિત્રો ઉમ્મીદ કરું છું તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો એક લાઇક જરૂર કરી દો, સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો। ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે।